આપણે મરવાના હું લેન્ડિંગ કરાવું ને એટલી વાર મરીએ આપણે. ઓ શું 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 અલી તારા બે તું હવે જોયું થાય કટર એક છોકરી લઈને આવી કાલે સ્કૂલમાં મેડમ કે આ વાપરવાનું ના ભાઈ અલે આ શું થયું હું પાછો ચમનો આવી ગયો શું થયું લે બોલે તો ખરા રે બોટ Bring up voice chat. Help! Watch out! કપુ ચાહુ એટલે અરે હરા આ શું થયું માઇક બંધ કરીને જા નો બોલો. Awesome. આલી મન તો Thanks. જો Awesome. Thanks. જલ્દી આવી જાઓ મારી જોડે તા તાઈન ફિનિશ કરી દીધા બોલ. ચા જાઉં રોઝે શું લે પડે અપાર્ટમેન્ટ ગયો હોય તો અપાર્ટમેન્ટ ફાટેલી એટલે ના ગયો તો રમાઈ મળતું નહીં હરકું હતામાં હું પપ્પુ તો આવું મેં બકા અપાર્ટમેન્ટ જઈએ પાછા આવી ઓ જઈએ બીજું સિસ્ટમ ચાલ કરીએ ખાલી ફરી તો પડવાનું અપાર્ટમેન્ટ જવાનું. હવે 4 नंबर क्या खेल रहा है भाई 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 देखो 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 हाले आईफोन 15 प्रो मैक्स है रुदा उसी हूँ हाँ तुम नॉक થઈ ગયો ચમ તને ચમનું ખબર જાને હેડ એ તો એના ફોન પહેલે જ સપોર્ટ કરતો હોય લે પપ્પુ પડ રહ્યો તો જાન ના લે આવી ઓપ્પો ના ફોન માં ચાન મેં નતો કરતો યાર મેં ગેમ જ ચાહતી ओ भैया ને મારું जायरोस्कोप है ना ये भी चीप आवे है તે ઓપન વિવો વાળા આલે હે ને સેમસંગ વાળા ની આલતા चीप आवे है एक मैं જોઈલું ઇન્સ્ટોલેશન ની વિડિયો ઓ બા આપણે પેલું નાખી કરી દે ને સુબા એટલે બરફ એટલે એની બરફ માર પર ના પડે હો ઉતરતા હંકાત પેરાસૂટ હંકાત દબાઈ જેવું ચમ શું થાય મરી જવાય મારી જવાય હાલ વાક થઈ જવાય ઉભર જ તને પડે એક જ જોજો ઉપર હદ તો જોવા દે पैसा है तो बड़ी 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 पढ़ हेड़ मन तो कोई कशी ना ફિનિશ કર પડે ને એટલે નોક થઈ જાય લોકો નોક ફિનિશ ના કરી દે રેડ જોન ને મારે એવું છે બોલ મારે તે નોક ફિનિશ એક વાર એવું થયું સ્ક્વોડ વાઇપ કરીને નીકળતેલા રેન્ડમ જોડે અને પડ્યો બધા ફૂટી ગયા અલ્યા બધાય હતા એ આમ બે બંદા મેં ઉતારેલા ત્રણ જ જણાયેલા ત્રણ કે બે જ ના પેટે કે પડે નહીં Awesome. ઓ ગુચ્ચી બોટ બંધ રહે તું હો 4 નંબર જોડે જવાનું હતું એટલે મોજા બોજા વાળું ઘર નહીં આઈ એટલે હું આવું ગોપાલ ને એમ તો ફરતા માં જોડે હે
એ પપ્પુભાઈ તો બાકી જીતેન્દ્રભાઈ નાલ દીધી જો બચારા જીતેન્દ્રભાઈ રેસ્ટ લઈ ઇન લેવો પીસ ગુચ્ચી બોટ કોડે ડાકુ ઓ ભાઈ થોડું કાલનું M24 के आगे कोई बोल सकता है क्या एमो नहीं सु सु बोलो AMR तब भी दादा। मैं कोई दाड़ा सोलो पुश ना करूँ हाँ कौन कर તો કોણ કઈ પૂછ કરતો હતો वो तो યાર ખાલી ખોટો સ્ક્વોડમાં લઈ લીધો રહેવા દે ને કંટાળ્યો જાણે હે ને દાદા 3x પડ્યો आओ हूँ भरे अब भी जा रहा है रुक I अले got supplies. ले लेवा तो नहीं हाँ ले ली दो એની બસથી જબ્બર રમાય હો શું બસથી જતી હતી ભર્યો હમણાં થે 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 हुआ हरू लाइक ત્યાં નોક થઈ જતો નહીં હારા હા ઘરમાં પડ્યો Watch out. I got supplies. अले एम तो फोन तो बरसात થાય ચડલે નહીં કરીએ કી ભરે નેટેક્સ લઈ લીજે એ રેન્ડિયર કહું મેં કહું M4 मला તો કહેજો મને તે M4 મને તો કહેજો હોવા માન નહીં જોતો પાસ્ટીઓ હોદા બકા ગુચ્ચી હું એટલે એવું જરૂરી નહીં કે તું જ બધું કરી Watch out. 2x પ્લાન નહીં પેલું એ એક્સેસ કાર્ડ હતો ને પેલું એ હોડ ને હોવરબોર્ડ મળી જશે ઓવરબોર્ડ હે મજા. મેં તો પેસે એ બહાર ચમનું આનું નીકળાય છે તેદા વિશાલ નહીં નીકળાતું વિશાલ ભાઈ પેકા હતા મેં પૂછી જોજે હમણાં ચાલ 1 2 સાહેબ 3 અંદર બે હારું હાલ હાલ ના હાલ પાડતો. આવું ભર્યા આવું 2 મિનિટ આવું લે. ભાઈ અંદર બેસીને એમને કહેતા એક્સેસ કાર્ડ હોધી લા લાઈન લે. પર આવું છું ના ભાઈ લઈ ફાર્મસ લે હેડો Marked a location. જોઈએ કોઈને ભર્યા ને ટ્રાય તો કરીએ આપણે Marked a location. Marked a મારી location. જોડે પહેલે જ હતું માર્ક કરું બોલ માર્ક કરું આઈટમ જ એનેબલ નહીં થતી રહેવા દે Marked a location. Marked a તો આમાં location. નહીં જવાતું પેલામાં જ જવાતી Right. એટલે ભાઈ તારું હોવરબોર્ડ થઈ ગયું એટલે મારી જોડે અહીં જવાય જો થઈ ગયું. નહીં થતું યુઝ બતાવો નહીં થતું જો ને પણ પણ મારી જોડે હ ગન હટ અલા ઉભા રહેજો હું આવું ટાઈમ પાસ ના કરશો
I got supplies. કોઈને નહીં હાલતો હું. અલ્યા ગાડી ચો આવી માર બાજુમાં. કઈ બાજુ તું બોલતો ખરો સરખી રીતે તો બંદા ખબર પડે. લગભગ ઉપર આ જ નીચે. બાજુમાં આવી. Watch out. આ બાજુ Marked a ઉપરની location. સાઈડે લગભગ. બાપા હું આવું છું તમારી જોડે. What? શું એન્ટ્રી છે? ગોરીઓ ઓ. ઉપર અડે કે ઉપર જાય હેલા ગોરીઓ જો જોઈ પૂણામ એટલે ઉપર ઉપર જાય. જાય એની તો જો કોક ના રે મરાય. નેકરો લેગ મારી હોય બે ચાર ચૂપચાપ હો હેડા સર્કલમાં જાન લેહડો. ટેમ્પર મળી ગયો ને? હવે જોઈએ મારે. હમણાં બંદા આપણા મારતે નકા આપણે બંદા મારીશું ફરી એમની લૂંટીએ હમ. મસ્ત Thank you. પ્લાન બના for this deal. બંદા હો જાતા જાઓ. તારે એમ પર જઈ હેડ ઈચ્છા પૂરી I got supplies. માર્કર આવો. હમણાં ટપુલી લગભગ આઈ લવ યુ બ્રો. મેં બેકપેક કરતું ખાલી બતાન ચજી માર ચો હા, ગઈ તમે લે નાખ. આઈ રીલે ઉપર મેં I તા got હાથર નાખી દીધી supplies. સોની મોની ગોળિયત લઈ લીધી છે. એમ પર તો મેં નાખી દીધી કાર્યાલ મેં ઉઠાઈ લીધી એ બા દવા જોડે ઓમ કશું સર્કલ હે નહીં ઓમ હેડા Watch out. ઓમ ઝોન હે હા ગ્રીપ પડીને તો મેં આખું ફ્લેર ગન મળી ગઈ લે મનાલ ને મેં ઉઠાઈ લીધી બાપા સારું જાતા. એમ પર મેં કઈ નથી એટલે મારે જોઈએ. મોકળ માધું કાઢું આવું એવું સારું. આ તો બંદૂક પેલું પેલું પહેલા વાળું ચોંબી મળમાં હતું ને હા એ મસ્ત એ હતું મસ્ત હતું. આ તો ચોટી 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 નડતે સુધી પક્કે કાં તો બંધો ધધડા અંદર ને અંદર ધધધધધધ કરી અલ્યા 28 પડ્યા મેં કીધું કશી નહીં. કાલઈએ એ કાલઈએ એ કાલે એ બસ એક જ ના, પથે નહીં. માં તો કાલે લઈએ. ફોરેક્સ નાખ્યો મેં બસ બહુ થઈ ગયું આટલું વસ્તુ. 6x જોઈએ પેલા. દવા જો બીજી આમ ફરે ઓહ I got supplies. કેપી પપ્પુ બસ તો કેપી ખબર. ને જાય મારે કમ્પ્લીટ થયું તો રુધાન જાય રુધા માર તો ચેટલું ડેન્સર જતું હતું બોલો હમણાં સ્પ્રે મારો ને તો પાછો સ્પ્રે ફરી જાય બંધો પેલો મન માર નાખે
જરૂર તાન જોડે કૂદું. આ તો ઘરે નહીં કૂદતું એની. બીજી બગી બગી પડી આટલા આવ્યું કોઈ શું? નીકળ્યો એક બંધ હું ચાલો બોલવું કરવા લે હેડો નહીં દેખાતી બગડી કશું નહીં દેખાતી એમ એ તો મારી જ છે એક જ હતી. હા કામાં પેટી બનશે. કઈ હું એક તો હાચકા ચમના આરે ને એની ખબર પડતો આ સ્કેટી બોર્ડ પેલું લે બરફ મને પેલું કુદી કુદીને લાગતા પાણીમાં તરતું હતું. જો દે બરફ કેવું હેડે કેવું લે એ થાય બરફ માં લે કેવું પેલું આપણે કુદી કુદીને હેડે એ રીતે હેડો આવા ઠોકે નહીં ને અમે નહીં હતું. ઊંધી ના થઈ જાય બગી મે બી મરી જશે સર. જાઓ બગી બગી હોતો ને તમે ઊંધે ઊંધે કર્યા ગયા રસ્તે જાઓ. જો આયા અલે ડ્રોપ ના જાય આમ વર પાછી વર ત્યાં કર જલ્દી પડશે ને તરફને પર બસ નહીં વળી જા હેડ વળી જા અલે વરના તો તું બનરો લાગો ખાસ ખારામ વાલી મન તો હવે સાઈ ના કાપતો હતા એ બગી હરગેલી પડી બાપા બગી લે જતો થવું તો જો આઈ રહી લે બીજી હેડ નથી Marked a location. ના ભાઈ ઉભો જ નહીં રહ્યા તો સીધો સીધો લે હેડે જો લે ગાડી નિકાલ ફ્યુલ ચોટા આપણે ચમાઈ બધું મેલી ફરતા જો એ બાપા મારી જોડે આન જલ્દી હોય હું મરી જઈ ઘટકામ જવું એ જો બક્કી Marked a location. ફૂટલી હે જોજે વાટ હું ભરો હતો પણ ને પાછો વળી ગોઠ થાય છે. હેડો હેડો અહીં નહીં એ નહીં ઘટકામ ચાહે મારો રાજા અહીં ઘટકાવા કોણ હડાય છે જા ગાડી પડી એ બંદા હતા ને બંદા હતા Watch એટલે out! માર Watch out! કોણ હા Watch out! ટીવી ચાલે ટીની ચાલ દે
અહીંયા Awesome. પપ્પુ ઉપર શું મારવાનું શું લે આપી ગયો જરૂર થા Awesome. હેડ ઉપર Thanks. એની તો હું પપે છે તેમાં હાર્યો જલ્દી અહીંયા હાલ લાવ બોલ 2 કિલ મારા ચોરી કરી લીધા પપ્પુએ બોલ મને Thank you. એડબ્લ્યુએમ હોય ને તો મારા હાથે રાહ દેજો હાલી રૂધો ના મન થોડી પડી રૂધા ના હાલી એક Awesome. ના તો આડી કાઢી જો Thanks. બહાર ઊંઘી રહ્યો તો Help! Help! અમાય રૂધો લૂટે ને હાલશે એવું એ રૂધાને અંદર આવતા ના Thank you. મેમ ફાયર ના કરશો લે તેઓ સાચવી Watch out! રાખવી પડશે. તમારી ઉંમર થાય તે પેલા લાવી લો બોલી ઓ Watch ક્યાં out! પથરી લેવા ઘરો મારા દર્શન એડબ્લ્યુએમ હતી છો Watch out! ઓછી ઠંડી તોય લાગે કઈ કન્ટેનરે આવ્યો એટલે જ પેલા કાલ ખાધા વગર આવ્યો મમ્મી જો અહીં ખાધું આપણે જો Help! બચા નો ક્યાં તો ખરા તો કાલ તો બહુ બાદ સ્થિતિમાં નથી આમાં જોડે આવી ગયો હતો કાલ તો કે બહાર સ્થિતિમાં નાઈસ પપ્પા કે ધોલાને કીધું ખાવા બનાવું તો કીધું હતું કરી ખીચડી બનાવી લો કન્ટેનરે પહેલા જ કીધું હતું Marked a location. Awesome. Awesome. Thanks. કોની આમો નહીં લે હેલ્થ નહીં લૂઝા પડી જા દાડા પણ ફોન પર જ વાતો કરતી છે બાપા બાપુ એમ કોની આમો હા મને હાલના 50 જેટલી નક્કર ખાસી હે હવા 200 બસ I got supplies. Marked a location. Marked an જો એક airdrop. જ બંધો
કિલફીડ બિલફીડ આવી કોઈક મરી એમ એ બાપા એન જોડે સ્નાઈપર હલ્યા We are number મને one. જવાબ મારી દીધી We're the best. Victory belongs to